નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. હાલ મિત્રો, આખા દેશમાં વરસાદની શરૂઆત થઈ ગઈ છે અને અમુક જગ્યાએ ભારે વરસાદ બાદ ભયંકર પૂરની સ્થિતિ બની છે. હાલ આસામમાં ભારે વરસાદ વરસી રહ્યો છે અને ભારે વરસાદને કારણે અનેક જગ્યાએ પૂર આવ્યું છે. હાલ ઘણી જગ્યાએ પૂર ભારે તબાહી મચાવી રહ્યું છે. આસામ, મેઘાલય, ત્રિપુરા અને અરુણાચલ પ્રદેશમાં લાખો લોકો પૂરથી પ્રભાવિત થયા છે અને ઘણા બધા લોકો બેઘર પણ થયા છે. ખેડૂતોના પાક પણ નષ્ટ થઈ ગયા છે, રસ્તાઓ તૂટી ગયા છે અને રેલ સેવાઓ પર પણ અસર પડી છે. પૂરને કારણે ઘણા બધા લોકોના મોત થયા છે. હાલ એવી જાણકારી મળી રહી છે કે 200થી પણ વધારે લોકોના મોત આ પૂરને કારણે થયા છે. કુદરતના કહેર સામે લોકોને અનેક મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. હાલ ઘણા લોકો સરકારે શરૂ કરેલી રાહત સેવામાં તેમના દિવસો પસાર કરી રહ્યા છે. આસામના 28 જિલ્લાના 19 લાખથી પણ વધારે લોકો પ્રભાવિત થયા છે, જ્યારે 1 લાખથી પણ વધારે લોકો રાહત શિબિરમાં છે. આસામના આશરે 3000થી પણ વધુ ગામડામાં પૂર આવ્યું હતું અને 43,000 હેક્ટર કૃષિ જમીન પાણીમાં ડૂબી ગઈ છે. ઘણા બધા બાંધ, પુલ અને રસ્તાઓ પણ તૂટી ગયા છે. ત્યારે ત્રિપુરામાં પણ સતત વરસાદ વરસી રહ્યો છે અને રાજ્યમાં 10,000થી પણ વધારે લોકો બેઘર થયા છે. છેલ્લા 1 મહિનાથી ટ્રેનની સેવાને અસર પડી રહી છે. તો હાલ મિત્રો, આવી રીતે આસામ, મેઘાલય, ત્રિપુરા અને અરુણાચલ પ્રદેશમાં લોકો પૂરનો સામનો કરી રહ્યા છે અને ઘણા બધા લોકો બેઘર થયા છે. તો બસ મિત્રો, મારા વિડીયો માટે આટલું જ.